કે પપ્પાને સમજવામાં બહુ ઉતાવળ ન કરવી, કારણ કે પપ્પા બહુ ઝડપથી સમજાતા નથી. હું જયારે નહીં હોઉં ને ત્યારે તમને આ બધું સમજાશે. આવું જયારે પપ્પા કહેતા હોય છે ને ત્યારે સાવ સાચું કહેતા હોય છે. હું જયારે નહીં હોઉં ત્યારે તમને આ બધું સમજાશે. આવું જયારે પપ્પા કહેતા હોય છે ત્યારે એ સાવ સાચું કહેતા હોય છે. પપ્પાના ચશ્મા થી દુનિયાના ઝાડા ઝઘડા ખાડા વધારે ચોખ્ખા દેખાય છે. પપ્પાની સાયકલ ઉપર બેસો ત્યારે દુનિયા જે લાગે છે એવી દુનિયા તમારી 40 કરોડ 40 લાખની ગાડીમાં પણ નથી લાગતી. રૂમાલ આપ, પાણી આપ, ચશ્મા ક્યાં છે, મારો ફોન નથી મળતો, મને છાપું દે. આવો દેકારો કરનારો, રોજ સવારમાં આવો દેકારા કરનારા માણસનો અવાજ એ ઠેઠ ધુમાડો થઈ જાય ને ત્યારે એના સંતાનોના કાન પહોંચે છે.